भूतानं नमो सिद्धानं नमो वैर्याणं नमो वज्रायाणं नमो लोहे सर्वसाहूं नमः समय साराय स्वानुभूत्या चकासते चित्स्वभावाय भावाय सर्वभावान्तरक्षिते मंगलमय मंगलकरण वीतराग विज्ञान नमो ते हजेतीतया रहंतादि महान करी मंगल करु छो महाग्रंथ करण शुभ काज जेथी मड़े समाज सर्व पामे निज पद राज। आचार्य कल्प पंडित प्रवर श्री टोडरमजी द्वारा रचित मोक्ष मार्ग प्रकाशक ग्रंथ में बीजा अधिकार में संसार अवस्थानु निरूपण संसार अवस्थानु निरूपण दुखनी बात तो यी से के आजीव संसार अवस्था में छे बदा दुखों ने भोगवी पण रह्यु से छता पण ने शास्त्र थी संसार अवस्था समझवी पड़े से मोक्ष अवस्था एने प्रगट थई नथी मोक्ष मार्गनी अवस्था प्रगट थई नथी संसार अवस्था ने भोगवी रह्यो छे छता पण आ संसार अवस्था में जीव ने बंधन कहेवाय अने बंधन थी जीव दुखी कहेवाय ए दुखी से ए पण एने दुख ने भोगवी रह्यो होवा छता ए दुख ने दुख तरीके नथी स्वीकारतो ए अज्ञान ज कहेवाय ने जेम गुरुदेवश्री कहे छे ने के जेने वात पित्त ने कफ त्रणे भेगा रूप थई जाय तो सनिपात थाय ते हसवा लागे छे तो हसवा लागे छे एनो अर्थ ए थयो ने के ए दुखी से छता पण हसे छे एवी रीते आ जीव संसार अवस्था में दुखी होवा छता ए हूँ दुखी छु एवी कबूलात करतो नथी ए सुखी मानवा थी सुखी थई नथी जतो अने ए दुख ने भोगवी रह्यो होवा छता ए सुख माने से एनु तो नाम मिथ्यात्व से एनु नाम अज्ञान से क्योंकि मिथ्यात्वनी परिभाषा ज लखी के जेम छे तेम मानतो नथी ने जेम नथी तेम माने से तो एमा बीजा अधिकार में संसार अवस्थाना निरूपणनी चर्चा करता गई काले जे आपने थोड़ी बात आवी हती आगळथी वात चाली रही छे कि कर्मनो संबंध आ जीवने अनादि काळथी से एमा काले एक प्रश्न पण आपणे वातचीत थई बे त्रण प्रश्न आव्या के शिष्यनो प्रश्न ई हतो के आ कर्मनो संबंध तमे जीवने अनादि काळथी कहो छो पण नवो कर्मनो बंध थयो होय संयोग थयो होय तो कर्मनो संयोग अथवा संबंध कहेवाय केम के तमे जे कहो छो के आ जीवने कर्मनो संबंध अनादि काळथी छे पण नवो थयो होय तो संबंध कहेवाय अनादि थी संबंध केवी रीते कहो छो तमे तो टोडरमलजीए जवाब आप्यो के एवं जरूरी नहीं कि नवो संबंध थाय तो ज नवो मेड़ाप थाय तो ज संबंध कहेवाय एवं पण बने के अनादि थी मड़ेला होय ने पाछळथी छूटा पड़े तो पण संबंध कहेवाय समझाय नवो मेड़ाप थाय तो ज संबंध कहेवाय एवं जरूरी नहीं पहले थी मड़ेला होय ने पाछळथी छूटे पड़े तो पण संबंध कहेवाय तो त्यां पंडित जी बहुत सारो एक तर्क कर्यो के अमे जे आ संबंध कहीए छीए जीव अने कर्मनो संबंध कहीए छीए ए अनादि थी मड़ेला से के पछी थी मड़ेला एनी अपेक्षाए संबंध नथी कहता
અમે સંબંધ જે કહીએ છીએ એ ભિન્નતાની અપેક્ષાએ કહીએ છીએ, ભિન્નતાની અપેક્ષાએ, માને આ એક જીવ દ્રવ્ય છે અને બીજું જે છે એ પુદ્ગલ પરમાણુઓની કર્મરૂપ અવસ્થા છે, ભિન્નતાની અપેક્ષાએ સંબંધ કહીએ છીએ. પહેલાં મળ્યા કે પછી મળ્યા એ વસ્તુ કોઈ એ ઇમટીરિયલ છે, પણ બે ભિન્ન છે ને માટે સંબંધ કહેવામાં આવે છે. એ વાત આપણે ગઈકાલના સ્વાધ્યાયમાં કર્યા પછી છેલ્લી એ વાત કરી કે આ પ્રમાણે આ જીવને કર્મનો સંબંધ અનાદિકાળથી દરેક જીવને સંસાર અવસ્થામાં છે, અને આ કર્મ કેટલા પ્રકારના છે, કયા કયા, તો એની વાત આપણે 28 નંબરના પેજ ઉપર તમે જુઓ 28 પેજ છે. ઘાતિ અઘાતિ કર્મ અને તેના કાર્ય. હવે તે કર્મ જ્ઞાનાવરણ આદિ ભેદો વડે 8 પ્રકારના છે. ત્યાં 4 ઘાતિ કર્મોના નિમિત્તથી તો જીવના સ્વભાવનો ઘાત થાય છે. તો આપણે જે વ્યાખ્યા બોલીએ છીએ ને, ઘાતિ કર્મ કોને કહેવાય કે જે આત્માના અનુજીવી ગુણોનો ઘાત કરવામાં નિમિત્ત હોય તેને જ્ઞાતિ કર્મ કહેવાય. અહીંયા લખી 4 ઘાતિ કર્મોના નિમિત્તથી તો જીવના સ્વભાવનો ઘાત થાય છે. એટલે સ્વભાવનો ઘાત એટલે કોઈ ત્રિકાલી સ્વભાવનો નહીં, દ્રવ્યનો નહીં, ગુણનો નહીં, પર્યાયનો નહીં, જોયું ને, જીવના અનુજીવી ગુણોનો ઘાત કરવા, તો ગુણનો નહીં, ત્રિકાલી ગુણનો નહીં, પણ જીવનો જેઓ લોકાલોકને એક સમયમાં જાણવા દેખવાનો એનો જે લોકાલોકને એક સમયમાં જે જાણવા દેખવાનો સ્વભાવ છે, તો એ સ્વભાવ પર્યાયમાં વ્યક્ત પ્રગટ થતો નથી, એને ઘાતવાની અપેક્ષાએ, ઘાતવામાં નિમિત્તભૂતની અપેક્ષાએ એને ઘાતી કર્મ કહેવામાં આવે છે. જો સ્પષ્ટ આપણે કાલે જ્ઞાનાવરણ દર્શનાવળની વાત થોડી કરી હતી, જો વાંચીએ છીએ, ત્યાં 4 ઘાતી કર્મોના નિમિત્તથી તો જીવના સ્વભાવનો ઘાત થાય છે. એટલે શું થાય છે કે તેમાં જ્ઞાનાવરણ દર્શનાવરણ વડે જીવના જ્ઞાન દર્શન સ્વભાવની વ્યક્તતા થતી નથી, પણ એ કર્મોના ક્ષયોપશમ અનુસાર કિંચિત જ્ઞાન દર્શનની વ્યક્તતા રહે છે. અને આપણે કાલે સમજ્યા પણ હતા ને કે આપણો જે અત્યારે જ્ઞાન દર્શન જાણવા દેખવાનો ઉઘાડ છે આપણો, અને જે વિદિક ક્ષેત્રમાં અરહંત ભગવાન છે અને બધા જે સિદ્ધ ભગવાન છે, તો એમનો જે જાણવા દેખવાનો જ્ઞાનનો ઉઘાડ, બેમાં ફરક છે કે નહીં? તો કેવલી ભગવાન છે ને, અરહંત ભગવાન અને સિદ્ધ ભગવાન, એમના જ્ઞાન અને દર્શનમાં આપણે કહીએ કેવલ જ્ઞાન અને કેવલ દર્શન, બધું જણાય છે, કશું જણાયા વગરનું બાકી રહી જતું નથી, ઠીક છે ને? અને આપણને કેવલી ભગવાન જેવું જ્ઞાન કે દર્શન નથી, ઓછું છે ને? તો એનો અર્થ એ થયો કે આપણો જેવો સ્વભાવ જેવો છે, લોકાલોકને એક સમયમાં જાણવા દેખવાનો સ્વભાવ છે, એ સ્વભાવ અત્યારે વર્તમાન પર્યાયની અંદર વ્યક્ત નથી થઈ રહ્યો. એ સામર્થ્ય જે છે પર્યાયમાં પૂરેપૂરું ખીલ્યું નથી, સમજાય છે ને, ખીલ્યું નથી. હવે આ જે ખીલેલું નથી, અધૂરું જ્ઞાન અને અધૂરું દર્શન છે ને, એ તો જીવના પોતાના એ અશુદ્ધ ઉપાદાનથી છે. પણ આવી જીવની આવી અશુદ્ધ દશા છે, અપૂર્ણ દશા છે, તો એ વખતે બહારમાં કોઈ કર્મનો ઉદય ત્યાં જોવામાં આવે છે, ઉદય ક્ષયોપશમ જોવામાં આવે છે, તો એ કહે છે કે ત્યાં જ્ઞાનાવરણ કર્મનો શું છે, ક્ષયોપશમ છે. ક્ષયોપશમ, ક્ષય નથી, બરાબર સમજો. જો જ્ઞાનાવરણ કર્મનો ક્ષય થઈ જાય, આ બાજુ ક્ષય હોય, સમજો, તો અહીંયા જીવને શું જોવામાં આવશે,
केवल ज्ञान केवल दर्शन जोवा मांगे। पूरु ज्ञान ने पूरु दर्शन, अनंत ज्ञान अनंत दर्शन। अरहंत भगवान ने सिद्ध भगवान ने पर्याय मां अनंत दर्शन ने अनंत ज्ञान जोवा मांगे से तो सामे कर्मनी फाइल जोईशू तो त्यां गाड़ी ज्ञानावरण दर्शनावरण कर्म जोवामा नहीं आवे। निमित्त नैमित्तिक संबंध से करता कर्म संबंध नहीं, बराबर से कि नहीं? आटलू क्लियर थयुं ने? हवे हवे दरेक दरेक में अपने हमेशा अपने पोताने गोठववाना छे के वर्तमान में मारी पर्याय में जे अधूरु ज्ञान ने अधूरु दर्शन से ने એ ખરેખર હું મારા સ્વભાવનો પૂરેપૂરો લાભ નથી લઈ રહ્યો, પૂરેપૂરા મારા સ્વભાવનો લાભ નથી લઈ રહ્યો, અને લાભ નથી લઈ રહ્યો ને તો એ વખતે જો કર્મનું જ્ઞાન કરવું હોય તો ત્યાં કહે છે કે જ્ઞાનાવરણ કર્મનો ક્ષયોપશમ છે કે જેના કારણે થોડુંક જ્ઞાન દર્શનનું ઉઘાડશે, બાકીનું જ્ઞાનનું દર્શનનું ઉઘાડ જોવામાં આવતો નથી। એટલે જે ઘાતી કર્મની વાત કરીએ કે ઘાતી કર્મ જો પેલી લીટીમાં લખ્યું ને ત્યાં ચાર ઘાતી કર્મોના નિમિત્તે તો જીવના સ્વભાવનો શું થાય છે? ઘાત। એટલે જીવના સ્વભાવનો ઘાત થાય છે પર્યાયની અંદર, એ તો પોતાના કારણે થાય છે, પણ અહીંયા ભાષામાં એમ લખ્યું છે ઘાતી કર્મના નિમિત્તથી, તો ત્યાં નિમિત્ત રૂપે ઘાતી કર્મ જોવામાં આવે છે, બરાબર? જો કેમ કે શબ્દ ને જ્ઞાન આવરણ, તો જ્ઞાનની ઉપર આવરણ નાખવાવાળું તો કંઈ જ્ઞાનની પર્યાયમાં આવરણ નાખે છે એમ નથી ત્યાં આગાડી, બરાબર? જીવ તેમાં જ્ઞાનાવરણ દર્શનાવરણ વડે જીવના જ્ઞાન દર્શન સ્વભાવની વ્યક્તતા થતી નથી, પણ એ કર્મોના ક્ષયોપશમ અનુસાર કિંચિત જ્ઞાન દર્શનની વ્યક્તતા રહે છે। જેમ નિગોદના જીવનું જ્ઞાન, સમજો નિગોદના જીવનું જ્ઞાન અને આપણું જ્ઞાન, તો બંનેમાંથી કોને સ્વભાવની પૂરી વ્યક્તતા છે? બંનેમાંથી કોને પૂરા સ્વભાવની વ્યક્તતા છે? કે નિગોદના જીવને પણ નથી ને મારે પણ નથી, તો મારે મારો આવું થોડું ઘણું જ્ઞાનનો ઉઘાડો એમાં કોઈ સંતોષાવવાની જરૂર છે નહીં, સમજાય છે કે નહીં? ખરેખર મારો સ્વભાવ તો અલગ છે અને હું વર્તમાન આ થોડા ઉઘાડ જ્ઞાનમાં સંતોષાઈ ગયો। આગળ આવશે ચર્ચા આપણને કે અયોધ્યામાં રહેલો ચક્રવર્તી છે એની આઈસાઈટ જે કહીએ છીએ ને, હા, અહીંયા અયોધ્યામાં હોય અને જે સૂર્યબિંબ છે, સૂરજ સૂર્ય, તો એ કહે છે જ્યોતિષી દેવ છે ને, તો સૂર્યની અંદર જે અકૃત્રિમ જિનાલય છે, તો અયોધ્યામાં અહીંયાથી ચક્રવર્તીએ સૂર્યમાં જે અકૃત્રિમ જિનબિંબ છે અહીંયાથી દર્શન કરે છે, એવી જાતિનો જ્ઞાનનો ઉઘાડ એવો છે, જ્ઞાનનો ઉઘાડ એવો છે। એની સામે આપણો કેટલું દેખાય અહીંયાથી? દેખાય કે ના દેખાય? ત્યાં સૂર્યમાં જે અકૃત્રિમ જિનાલય આપણને દેખાય? ના દેખાય, અને એમને અહીંયાથી દેખાયને એ ભગવાનના દર્શન કરે છે, તો સમજો જરા શાંતિથી। તો આપણને એમ થાય જોરદાર જ્ઞાનનો ઉઘાડ કહેવાય, કારણ કે અહીંયાથી સૂર્યમાં ભગવાન છે અકૃત્રિમ જિનાલય અહીંયાથી દર્શન કરે, બહુ જબરજસ્ત જ્ઞાન કહેવાય। હવે મને તમે જવાબ આપો કે અધૂરું જ્ઞાન છે કે અનંત જ્ઞાન છે? અધૂરું જ્ઞાન છે અનંત જ્ઞાન, હા, એ નિંદનીય જ્ઞાન છે કે પ્રશંસનીય જ્ઞાન છે? નિંદનીય જ્ઞાન છે, ખ્યાલ આવે છે? કેમ કે આ વાત ક્યારે ખ્યાલ આવે કે પોતાના આ ત્રિકાલી સ્વભાવનો સામર્થ્ય ખ્યાલ હોય તો આવશે, અને એટલા માટે ટોડરમાંથી આજ આગળ આવશે એમાં લખ્યું છે કે આ મતિ જ્ઞાન શ્રુત જ્ઞાનની પરાધીન પ્રવૃત્તિ છે। કે આપણને એમ કે આટલું બધું જાણે, તો ખરેખર તો કે આટલું જ જાણે એમ લો ને, હા, કે આટલું જ જાણે ને બસ, અહીંયાથી આટલા સુધી જ, સમજી ગયા ને? અને એ પણ ઇન્દ્રિયોનું અવલંબન લઈને, એ પણ પાછું ઇન્દ્રિયોનું અવલંબન લઈને જાણવું થાય,
એ તો પરાધીન પ્રવૃત્તિ થઈ. પરાધીન એટલે ઇન્દ્રિયોનું અવલંબન લઈને ભગવાનના દર્શન કર્યા ત્યાં. અને આટલું નહીં, વધારેમાં એ તો બધા કે આટલે સુધી, એનાથી વધારે નહીં એમ કહ્યું છે. આટલે સુધી એનાથી વધારે નહીં ચક્ષુ ઇન્દ્રિયનો વિષય. હા, ખરેખર કહે છે કે વિષય કેવો છે, હા, કે એની સામે જોઈને ને અંદરમાં ડૂબેલા હોય ને આખું લોકાલોક ઝલકી જાય એવું તારું જ્ઞાન દર્પણ આવું છે. આવું તારું જ્ઞાન દર્પણ છે. હવે ચીક પંક્તિ કહેતી ને, ચૈતન્ય કે દર્પણ મેં, આનંદ કે આલય મેં, બસ જ્ઞાન હી બસ જ્ઞાન હૈ, એસા જિનવર સમજાય. સમજે, જિનવર ભગવાન એમ છે, તારામાં જ્ઞાન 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 ભરેલું છે અને એની તાકાત એવી છે કે એક લોકાલોક નહીં, આવા અનંત લોકાલોક હોય તો પણ એક સમયમાં જણાઈ જાય. આવું છે. હા, એટલે શ્રીમદ રાજચંદ્રજી કેટલા અવધાન કરતા હતા? શ્રીમદજી શતાવધાન, એટલે 100 ક્રિયાઓ અલગ અલગ ચાલતી હોય ને તો પણ એમના જ્ઞાનમાં બરાબર આવે. બોલો, આપણને એવું જ્ઞાન થાય તો શતાવધાન, બોલો મહિમા ખરો કે નહીં શતાવધાનનો? હવે આ સમજીએ ત્યારે ખ્યાલ આવે કે મારો જ્ઞાનનો સ્વભાવ શતાવધાનનો છે. શતાવધાનની જગ્યાએ કોઈ 1000 અવધાન કરે તો, લાખ અવધાન કરે કે 1000 લાખ છોડો, અહીંયા તો કેમ ને, પેલી તો 100 ક્રિયાઓ ખ્યાલમાં આવે. અહીંયા કહે છે જ્ઞાનની એક સમયની પર્યાયની તાકાત એવી છે કે આ અનંત જે આ લોક ને અલોક છે એવા અનંત લોકાલોક પણ હોય અને 3 કાળ કહે ને, જાને એક કાલ પ્રગટ કેવલી ભગવંતા, ચકલ દ્રવ્ય કે ગુણ અનંત પર જાય અનંતા, જાને એક કાલ પ્રગટ કેવલી ભગવંતા. અને શ્રીમદજી આ રહસ્યને જાણતા હતા એટલે એમને શતાવધાનનો પ્રયોગ શું કર્યો, બંધ કર્યો. સમજાય છે કે નહીં? અને અજ્ઞાનીને શતાવધાનનો મહિમા આવે છે, જ્ઞાની કહે છે તો ઇન્દ્રિય જ્ઞાન છે. સમજી ગયા ને? એટલે આ આ આ સ્વભાવને સમજે ત્યારે ખ્યાલ આવે ને કે એને ઇન્દ્રિય જ્ઞાનનો મહિમા ઉડી જાય. આ ઉઘાડ જ્ઞાન થોડું છે એનો મહિમા ઉડી જાય. અને આમાં પોતાના સ્વભાવનો ખ્યાલ આવશે ને તો પર્યાયમાં કેવલ જ્ઞાનનો જન્મ થશે. અને સ્વભાવનો ખ્યાલ નહીં અને ઉઘાડ જ્ઞાનનો ખાલી મહિમા આવે છે ને તો ઉઘાડ જ્ઞાન ઘટી ઘટીને એ કહે છે એકેન્દ્રિયમાં ચાલી જશે. એટલે તારે નક્કી કરવાનું છે કે ત્રિકાલી સ્વભાવનો મહિમા લાવો કે પર્યાયમાં આજે ક્ષયોક્ષમ જ્ઞાન થોડું ઉઘાડ જ્ઞાન છે એનો મહિમા લાવો. જુઓ, તેમાં જ્ઞાનાવરણ દર્શનાવરણ વડે જીવના જ્ઞાન દર્શન સ્વભાવની વ્યક્તતા થતી નથી, પણ એ કર્મોના ક્ષયોપશમ અનુસાર કિંચિત જ્ઞાન દર્શનની વ્યક્તતા રહે છે. રત્નકર્ણ શ્રાવકાચાર્યમાં એક વાત લખી છે એવી કે એક રાજા હતો. હવે રાજા તો રાજા જ છે ને, તો એ રાજાને બીજા પડોશી રાજાએ આ રાજા ઉપર ચડાઈ કરીને રાજાને બંદી બનાવી અને બંદીગૃહમાં રાજાને મૂકી દીધો. અને પછી આ બંદીગૃહમાં જે રાજા હતો એ રાજાને રોજ સરસ મજાના ભોજન આપવામાં આવે. રાજા ખુશ છે કે નહીં મને જવાબ આપો. આવે રાજા છે ક્યાં? બંદીગૃહમાં, જેલખાનામાં હશે. અને એને પેલો રાજા છે રોજ સરસ ભોજન મોકલાવે છે કે આજે ભાઈ પૂરણપૂરી છે, આજે ખમણ છે, આજે શીરો છે, આજે હલવા છે, આ છે મોકલાવે છે. ભાવે કે ના ભાવે? નહીં ભાવે ને, ખેલાવે છે કે નહીં? કેમ? કેમ કે એ બંદીખાનામાં જે રાજા છે ને એ જાણે છે કે આવી રીતે કોઈ મને આવી રીતે ભોજન કરાવે એવો મારો સામર્થ્ય એવું આવું દિનહીન નથી. હું તો એવો છું કે બધાને આ પ્રકારે 5 પકવાન ખવડાવું, બધાને સુંદર ભોજન કરાવું એવો સામર્થ્ય હું રાજા છું. સમજી ગયા ને કહેવાનો આશય? હવે થોડું ઘણું ખાવા પીવાનું સારું મળ્યું ને એમાં રાજા સંતોષાતો નથી. એવી રીતે આ 5 ઇન્દ્રિયના સંબંધનો થોડું આપણને જ્ઞાનનું ઉઘાડ મળ્યું ને, થોડું જ્ઞાનનું ઉઘાડ,
એમાં આજીવ રાજી રાજી થઈ જાય છે કે મને આનું જ્ઞાન. પણ જે સમજદાર સમ્યક દ્રષ્ટિ જ્ઞાની જાણે છે ને કે આ જીવ રાજા છે, એ જીવ રાજાને આવું ટુકડે ટુકડે જાણવાનું થાય, સમજી ગયા ને, ટુકડે ટુકડે આનું જ્ઞાન થાય બધે પહેલાંનું ના થાય, પહેલાંનું થાય બધે પહેલાંનું, પહેલાંનું થાય બધે પહેલાંનું ના થાય, ખંડ ખંડ જ્ઞાન થાય એ પણ ઇન્દ્રિયોનું અવલંબન લઈને. તો સમ્યક દ્રષ્ટિ જીવ, હું તો જીવ રાજા છું અને મારો સ્વભાવ આવી રીતે ખંડ ખંડ જ્ઞાન, અધૂરું જ્ઞાન એ મારો સ્વભાવ નથી. તો ભલે 12 અંગનું જ્ઞાનનું ઉઘાડ કેમ ના હોય, અંતર્મુહૂર્તમાં દ્વાદશાંગનું જ્ઞાન હોય, અરે મતિ શ્રુત અવધિ મનઃ પર્ય 4 જ્ઞાન હોય, છતાં પણ જ્ઞાની પુરુષને એમનો મહિમા આવતો નથી એમ છે. અને એનાથી પણ વધારે થોડીક આગળ ખરી વાત તો એવી છે કે જ્ઞાનીને ભલે વર્તમાનમાં કેવલ જ્ઞાન નથી, પણ જ્ઞાનીને કેવલ જ્ઞાનની પર્યાયનો પણ મહિમા નથી. કેમ કે આ મેં જે ત્રિકાલી દ્રવ્યમાં અહમપણું સ્થાપિત કર્યું છે ને, એ તો અનંતકાળ સુધી પ્રતિ સમય કેવલ જ્ઞાનને દેનાર છે. તો કેવલ જ્ઞાનની પર્યાય તો એક સમયની છે ને, અને હું તો એવી કેવલ જ્ઞાનની પર્યાયનો દેનાર છું ને અનંતકાળ સુધી. તો તમે મને જવાબ આપો કે એક સમયની કેવલ જ્ઞાનની પર્યાયનો મહિમા વધારે કે આવી પર્યાય જેમાંથી આવે છે એવા સર્વજ્ઞ સ્વભાવનો મહિમા વધારે? સર્વજ્ઞ સ્વભાવનો મહિમા વધારે છે ને. હા, તો જ્યાં આવી કેવલ જ્ઞાનની એક સમયની પર્યાય પણ જ્ઞાનીના જ્ઞાનમાં એનો મહિમા નથી આવતો, તો પછી આ થોડા ઘણા ઉઘાડ જ્ઞાન કે મને ધંધાનું જ્ઞાન, કોઈ મેડિકલનું જ્ઞાન, એન્જિનિયર મને કોમ્પ્યુટરનું જ્ઞાન, મને મોબાઈલનું જ્ઞાન, અરે એ બધા તો કાંઈ કિંમત નથી, એ જ્ઞાનની કોઈ કિંમત નથી. જુઓ, હવે આ તો બહારમાં તો બધું પાગલોનો સમાજ છે, એટલે પહેલો નંબર આવ્યો તો કે બધા મળવા માટે આવે ને, કે બહુ ખરેખર બહુ સારું કહેવાય, હું આજે તો કોણ ભણે છે ને, તમારો છોકરો પહેલો નંબર લાવે, તમારો છોકરો પહેલો નંબર, અરે પહેલો નંબર લાવે તો એ થોડો ઘણો જ્ઞાનનો ઉગાડ છે, પાછો બીજી પરીક્ષામાં ચોથો નંબર ચાલ્યો જાય, એનો શું ભરોસો છે? કોઈ ભરોસો છે આ ઉગાડ જ્ઞાનનો? હા, એટલે આ બધો સ્વાધ્યાય કરવાથી સમજવાથી જો કેટલા પ્રકારનો એક સામાન્ય દ્રષ્ટિકોણથી પણ કેટલો સમતા ભાવ આવે છે, નહીં તો આખું જગત એને એનો સ્ટ્રેસ અનુભવે છે, સ્ટ્રેસ. આમ છોકરાનો બીજાથી ચોથો નંબર જાય ને તો છોકરા કરતાં તો મા બાપને વધારે સ્ટ્રેસ થાય છે. હા બોલો, અને પાપ બાંધે છે ને, આટલી સમજણ હોય તો શું વાંધો છે એમાં, શું છે શું? ઘણા બધા લોજિક્સ શાંતિથી વિચાર કરે ત્યારે ખરેખર પહેલો નંબર આવવાથી સુખી થતો હોય તમને વાંધો નથી, પહેલો નંબર આવે તો વાત તો સરવાળે, પાછો દુઃખી તો દુઃખી જ રહે સાહેબ. અને આ તો પુણ્ય પાપના ઉદય છે, આજે પહેલો છે તો કાલે બીજો આવવાનો છે, બીજો છે તો પહેલો આવવાનો, અને પહેલો આવે તો એ ચિંતા એટલા માટે કે બીજી વખત એ પાછળ ના આવી જાય, એના માટે પાછો દુઃખી, તો સરવાળે તો દુઃખી રહ્યો, તો પહેલો આવ્યો ત્યાં સુખી ક્યાં થયો, પાછો બીજી વખત પાછળ ના જવો જોઈએ. અને ઉપરથી પહેલાવાળાનો પાછો બીજે જાય તો બિચારો વધારે દુઃખી થાય છે કે હા પહેલામાંથી અમારો બીજો નંબર આવી ગયો. જીવો, આનું નામ કહેવાય આજે મોહના કારણે જીવ દુઃખી થાય છે, દુઃખના ખાડામાં પડે છે. હા, ક્યારેક ક્યારેક આ બધી વાતો આપણે કરેલી છે કે આ આત્માનો જે સર્વજ્ઞ સ્વભાવ છે, જે ત્રિકાલી સ્વભાવની વ્યક્તતા થતી નથી, ખરેખર તારો સ્વભાવ તો એવો છે કે આ દુનિયાની જેટલી પણ ફેકલ્ટીઓ છે ને, એ બધાનું નોલેજ એક સમયમાં થઈ જાય, અલગ અલગ યુનિવર્સિટીમાં ભણવું પડે ને 4-4, 5-5 વર્ષ ભણવું પડે અને પછી એનું જ્ઞાન થાય, એવું ક્યાં છે? આ ચૈતન્યની યુનિવર્સિટીમાં એક બધી એડમિશન તો તું લે, અંદર એડમિશન લે ને એમાં અંતર્મૂળ લીન થઈ જાય તો સકલ વિદ્યાઓનો જ્ઞાતા થઈ જઈશ, સકલ વિદ્યાઓનો, મેડિકલ, એન્જિનિયરિંગ જેટલી કહેવાય ને. પેલા સિંગર કહેવાય ને, ગાવાવાળા પેલું સા રે ગ મ પ ધ, એ બધું જ્ઞાન થઈ જશે તેને, સા રે ગ મ પ ધ ની, એનું એ જ્ઞાન થઈ જશે ને, એન્જિનિયરિંગનું એ થઈ જાય ને, મેડિકલનું એ થઈ જાય ને, આઈએએસનું એ થઈ જાય ને, પોલીસ ડિપાર્ટમેન્ટનું એ જ્ઞાન થઈ જાય ને, પોલિટિકલનું થઈ જાય ને, ક્રિકેટનું બધું થઈ જાય જ્ઞાન. બોલો,
भगवान आत्मा यो कोच से, हाँ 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 समझाई से कि नहीं। आ तो महान पुण्यना उदय थी अपना आ शासन में आवी गया सी है जो। आग हम ज्ञानावरण दर्शना पे मोहनीय, मोहनीय वड़े जीवना स्वभाव नहीं एवा मिथ्या श्रद्धान वा क्रोध मान माया अने लोभ आदि कषायोनी व्यक्तता थाय से। शू कहे से अहियाँ जीवनो जे स्वभाव जे से ना, जीवना स्वभाव नहीं एवा, तो जीवनो स्वभाव जे से जेम पेलो ज्ञान दर्शननी पूर्णता एवी रीते आत्मानो स्वभाव से तो वितराग स्वभाव से, सहेज सुख आत्मानो स्वभाव से, सहेज यथाख्यात चारित्र वितरागता है आत्मानो स्वभाव से, पण आवो एनो त्रिकाली स्वभाव होवा छता जो बोले मैं ज्ञानानंद स्वभावी हूँ, आनंद मारो स्वभाव होवा छता, आ कैसे के पर्यायनी अंदर आनंदनी जग्याए क्रोध मान माया लोभ कषायो मिथ्यात्व एवी बदी पर्यायनी अंदर दशा जोवामां आवे से, तो कैसे के आवी दशा जोवामां आवे से ए वखते बहार मां आ कया कर्म लख्या से मोहनीय, एक ले लीधो मोहनीय में बे आवी गया दर्शन मोहने चारित्र मो, तो ए वखते बहार मां मोहनीय कर्मनो उदय जोवामां आवे से, समझी गया ने। निमित्त नैमित्तिक संबंध से अहीं जीवनी अंदर आ प्रकार क्रोधादिक भावो होय अने आ बाजू बहार मां मोहनीयनो उदय नहीं होय एम नहीं होय, समझाय छे ने। अथवा बीजी रीते कहीए तो आ बाजू मोहनीय जोवामां आवे छे ने मोहनीयनो उदय छे, तो अहीं जीवनी अंदर क्रोधादिकना भाव पण जोवामां आवे छे त्यां जो। मोहनीय वड़े जीवना स्वभाव नहीं एवा मिथ्या श्रद्धान वा क्रोध मान माया अने लोभ आदिक कषायोनी व्यक्तता थाय से। तथा हवे अंतरायनी वात, तथा अंतराय वडे जीवनो स्वभाव दीक्षा लेवाना सामर्थ्य रूप जे वीर्य तेनी व्यक्तता थती नथी, पण क्षयोपशम अनुसार किंचित शक्ति रहे से। अहीं दीक्षा नु उदाहरण आप्युं छे एमने, तो मूल में तो बात शुं छे के दीक्षा धारण करे से ने, अने पछी जीव एना फल में यथाख्या चारित्र ने प्राप्त करे से, तो एवी जातिनो जे जे कने अनंत दर्शन अनंत ज्ञान अनंत सुख अने पछी शुं छे अनंत वीर्य, तो एवी जे पर्यायनी अंदर सामर्थ्य प्रगट थाय एवी पोतानी ताकत होवा छता आवी जातिनी पर्यायमां दशा नथी जोवामां आवती, तो समझवू जोईए कि त्यां सामे निमित्त रूपे अंतराय कर्मनो शुं छे उदय छे। दीक्षा लेवाना सामर्थ्य अहीं आगळी वीर्य खाली लख्युं छे, आम तो भेद छे दान लाभ भोग उपभोग अने वीर्य, अंतरायना पांच भेद छे ने, तो अहीं वीर्य तरफथी वात करी छे। आगळ अलग अलग बधा कर्म आवशे ए वखते दरेकनी अलगथी चर्चा पण आवशे, सामान्य कथन छे अत्यारे जो, तेनी व्यक्तता थती नथी, पण तेना क्षयोपशम अनुसार किंचित शक्ति रहे छे। जेम पेली ज्ञान दर्शननो थोड़ो उघाड़ छे ने, तो एवो वीर्यनो पण थोड़ो उगाड़ जोवामां आवे छे। जो खास ध्यानथी समझवानुं, बराबर समझो, ज्ञानावरण दर्शनावरण मोहनी ने अंतराय, एमां मोहनीयमां कंईक अलग छे, बराबर समझो। आ ज्ञानावरण दर्शनावरण ने अंतरायमां शुं हतुं के एनो क्षयोपशम छे ने, एनो क्षयोपशम एटले थोड़ोक अंश खुल्लो जोवामां आवे, किंचित ज्ञान दर्शननी व्यक्तता जो ऊपर ने त्यां लगे ने, पण ए कर्मोना क्षयोपशम अनुसार किंचित ज्ञान दर्शननी व्यक्तता, पूरी नथी रहती पण थोड़ी ज्ञान दर्शननी व्यक्तता, एटले स्वभावनो थोड़ोक अंश खुल्लो रहे छे पण पूरेपूरो स्वभाव नथी खिलतो। अने अहीं वीर्य में पण तमे जोयुं के तेना क्षयोपशम अनुसार किंचित शक्ति रहे छे, तो वीर्य में पण एवी जातिनो जेटलुं ज्ञान दर्शन खुल्लू रहे छे ने, एटली वीर्य पण एटलो अंश एनो खुल्लो रहे छे स्वभावनो। मोहनीय में एवुं ना लख्युं के किंचित,
હા કેમ કે મોહનીયના અભાવમાં તો સુખ છે એની સામે સુખ, તો એ કહે છે કે મોહનીય વખતે થોડુંક સુખ ખુલ્લું રહે છે, જેમ પેલું કિંચિત જ્ઞાન દર્શનની વ્યક્તતા, કિંચિત વીર્યની વ્યક્તતા, એમ કિંચિત સુખની વ્યક્તતા એવું નથી ત્યાં આગળ, સમજાય છે કે નહીં? ત્યાં તો શું થાય છે કે અહીંયા જીવના સ્વભાવનો સમજો, ઘાત થયો ને એમાં નેગેટિવ ક્રોધ માન માયા લોભ જોવામાં આવે છે, અને એ ત્યાં મોહનીયનો ઉદય છે. એ આ બાકી પેલા ત્રણ અને મોહનીયમાં આવી રીતે સમજવાનું. મોહ જેમ પેલાનો થોડો થોડો અંશ ખુલ્લો રહે છે એમ મોહનીયનો ઉદય છે ને. શું લખી જો મોહનીયમાં, મોહનીય વડે જીવના સ્વભાવ નહીં એવા, સમજાય છે ને? ત્યારે પેલામાં શું હતું કે જ્ઞાનાવરણ દર્શનાવરણ વડે જીવના જ્ઞાન દર્શન સ્વભાવની વ્યક્તતા થતી નથી, પણ એ કર્મોના ક્ષયોપશમ અનુસાર કિંચિત જ્ઞાન દર્શનની શું રહે છે, થોડીક વ્યક્તતા રહે છે, પૂરો સ્વભાવ પણ ખીલતો નથી પણ થોડીક વ્યક્તતા રહે. જ્યારે મોહનીયમાં શું લખ્યું, જીવના સ્વભાવ નહીં એવા મિથ્યા શ્રદ્ધાનવા ક્રોધ માન માયા અને લોભાદિક કષાયોની વ્યક્તતા થાય છે. તો મને તમે કહો કે જેમ પેલો પેલા ત્રણમાં શું કહ્યું, પેલા ત્રણમાં જ્ઞાનનો અંશ દર્શન, જ્ઞાનની કિંચિત વ્યક્તતા, દર્શનની કિંચિત વ્યક્તતા, વીર્યની કિંચિત વ્યક્તતા, એવી રીતે આ મોહનીયનો ઉદય છે ને, તો અહીંયા જે ક્રોધ માન માયા લોભ એ કહે છે કે આત્માનો સુખ સ્વભાવ છે એની કિંચિત વ્યક્તતા એવું કહેવાય ના કહેવાય ને? હા, ક્રોધ માન માયા લોભ એ થોડોક સુખનો સ્વભાવ ખુલ્લો છે એવું કહેવાય? અરે ક્રોધ માન માયા લોભ જે છે એ તો સુખથી બિલકુલ વિરુદ્ધ જાત છે. એટલે જીવનો સ્વભાવ નહીં એવા એ અંતર છે એટલું, બરાબર. હવે જુઓ આગળ, એ પ્રમાણે ઘાતી કર્મોના નિમિત્તથી જીવના સ્વભાવનો અનાદિથી જ ઘાત થયો છે. ઘાતી કર્મોના નિમિત્તથી જીવના સ્વભાવનો શું થયો છે, અનાદિથી જ ઘાત થયો છે. એટલે જે જીવની પર્યાયમાં અનંત દર્શન, પછી અનંત જ્ઞાન, પછી અનંત સુખ અને અનંત વીર્ય પર્યાયમાં જે જોવામાં આવવું જોઈએ એ નથી જોવામાં આવી રહ્યું ને પર્યાયમાં, તો સામે કહેવાય છે કે અનાદિથી આ જીવને ઘાતી કર્મનો ઉદય છે. ત્યાં આગળ ઘાતી કર્મનો ઉદય કેમ કે એના નિમિત્તે જીવના સ્વભાવનો અનાદિથી શું થયો છે, ઘાત થયો છે. એનો અર્થ એ થયો કે ઘાતી કર્મ જેને નીકળી ગયા તો અહીંયા શું જોવામાં આવશે કે જીવનો સ્વભાવ ખીલેલો જોવામાં આવશે, વ્યક્ત થતો જોવામાં આવશે. આનંદ દર્શન, આનંદ જ્ઞાન, આનંદ સુખ, આનંદ વીર્ય, જે આપણે બોલીએ છીએ ઘાતી કર્મ જીને નાશ કરી પાયો કેવલરાજ, આ બાજુ ઘાતી કર્મનો ક્ષય છે તો અહીંયા આનંદ ચતુષ્ટય જોવામાં આવે છે. અરિહંત ભગવાન, ચાર ઘાતી કર્મ નાશે એસે અરહંત હે અનંત ચતુષ્ટય ધારી શ્રી ભગવંત હે મેં અરહંત દેવ કી શરણ આ ગયા. બોલીએ છીએ ને, તો શું બોલીએ છીએ ત્યાં, ચાર ઘાતી કર્મ નાશે એસે અરહંત હે. તો ચાર ઘાતી કર્મનો ક્ષય થયો તો શું થયું અહીંયા ગાડી, અનંત ચતુષ્ટય ધારી શ્રી ભગવંત હે. તો અનંત ચતુષ્ટય જે પ્રગટ થયા ને એ જીવનો સ્વભાવ છે, એ જીવનો સ્વભાવ છે. આવું છે, કેવી વાત છે કે જેમ પેલી કસ્તુરી મૃગ હોય, હરણ કસ્તુરી, એની નાભીમાં કસ્તુરી છે અને સુગંધ આવે છે ને જંગલમાં આમથી આમ આમથી આમ ભટકે છે, એમ આ જીવનો પોતાનો, જીવનો પોતાનો અનંત દર્શન, અનંત જ્ઞાન, અનંત સુખ, અનંત વીર્ય પોતાનો આવો સ્વભાવ છે, છતાં પણ આ સ્વભાવને ભૂલીને જીવ ચાર ગતિમાં આમથી આમ રજડપાટ કરે છે. એનાથી વધારે દુઃખની વાત કઈ કહી શકાય, ટ્રેજેડી ના કહેવાય જેને, આ વાત તો બહુ. હા, જીવ એ આવે છે ને, ત્રિભુવનપતિ હે ભયો હે દિખારી એ અચરજ મુજે આયો. શું કહે છે, ત્રિભુવનપતિ, ત
ત્રણ લોકનો પોતે શું છે? નાથ શૈલે, પણ એ ભીખ માગે છે કે આંખથી જ્ઞાન થાય ને કાનથી જ્ઞાન થાય ને પરમાથી મને સુખ મળે. ક્યાંય ને ક્યાંય જ્ઞાન માટે ને સુખ માટે બહારમાં જવા નાખે છે, પણ એને એટલી ખબર નથી કે મેં જ્ઞાનાનંદ સ્વભાવ બોલે તો છે, મેં જ્ઞાનાનંદ સ્વભાવી હું, પણ મેં જ્ઞાનાનંદ સ્વભાવી હું એમ શ્રદ્ધા જ્ઞાનમાં સ્વીકાર નથી કરતો એ. એ પ્રમાણે ઘાતી કર્મોના નિમિત્તે જીવના સ્વભાવનો અનાદિથી જ ઘાત થયો છે, પણ એમ ન સમજવું કે પહેલાં તો સ્વભાવરૂપ શુદ્ધ આત્મા હતો, પહેલાં તો સ્વભાવરૂપ શુદ્ધ આત્મા હતો, પરંતુ પાછળથી કર્મ નિમિત્તે સ્વભાવઘાત વડે અશુદ્ધ થયો. એવું નથી, પણ એ કહે છે કે અનાદિથી જ આની અંદર પર્યાયની અંદર આવા પ્રકારની હીનતા જોવામાં આવે છે, અને આ બાજુ ઘાતી કર્મનો ઉદય પણ જોવામાં આવે છે. તો લખે ઘાતી કર્મના નિમિત્તે જીવના સ્વભાવનો અનાદિથી જ ઘાત થયો છે. પ્રશ્ન છે, હવે સાંભળજો. એટલે કોઈ એમ નથી કે પહેલાં તો આત્મા શુદ્ધ હતો અને પછી કર્મના બંધન થયા, એવું નથી. આત્મા અનાદિથી જ એના સ્વભાવનો ઘાત થઈ રહ્યો છે, અનાદિથી જ એના સ્વભાવનો ઘાત. પહેલાં આત્મા શુદ્ધ હતો એવું ના હોય ક્યારે. પ્રશ્ન છે, સાંભળજો. ઘાત નામ તો અભાવનું છે, બરાબર સમજો. ઘાત નામ તો શું છે? અભાવનું છે. હવે જેનો પહેલા સદભાવ હોય તેનો અભાવ કહેવો બને, પરંતુ અહીં સ્વભાવનો તો સદભાવ છે જ નહીં, તો પછી ઘાત કોનો કર્યો? શું સમજાય છે કે નહીં? ઘાત નામ તો શું છે? અભાવ. માને અભાવ એટલે કોઈ વસ્તુનો સદભાવ હોય એનો શું કર્યો? સદભાવ હોય એનો અભાવ કર્યો, તો પછી શું કહેવાય? એનો શું કર્યો? ઘાત કર્યો કહેવાય. ઘાત કરવા માટે શું કહેવાય? ઘાત નામ તો અભાવનું છે. અને અભાવ કરવા માટે શું કહેવું છે? કે સદભાવ હોય તો એનો અભાવ કર્યો તો ઘાત કર્યો એમ કહેવાય. એમ એનો શું પ્રશ્ન છે સમજો? એમ એનું કહેવું છે કે આત્મામાં તમે કહો છો કે જીવના સ્વભાવનો ઘાત કરવાવાળા જ્ઞાનાવરણાદી કર્મ જીવના સ્વભાવનો ઘાત કરે છે. તો અહીંયા ગાડી જીવની પર્યાયની અંદર આ અનંત દર્શન, અનંત જ્ઞાન, અનંત સુખ, અનંત વીર્ય હોય સદભાવ, અને પછી એનો ઘાતી કર્મે એનો શું કર્યો? ઘાત કર્યો. તો આ સદભાવ હતો એનો શું કર્યો? અભાવ કર્યો. તો આને ઘાતી કર્મ જે નામ આપ્યું કે જે આત્માના સ્વભાવનો ઘાત કરવામાં કારણ હોય, નિમિત્ત કારણ, આત્માના સ્વભાવનો ઘાત કરવામાં. તો સ્વભાવ તો આનંદ દર્શન, આનંદ જ્ઞાન, આનંદ સુખ, આનંદ વીર્ય છે સ્વભાવ તો. તો એ પહેલા સ્વભાવ હોવો જોઈએ, અને પછી એનો શું કર્યો? અભાવ કર્યો, તો ઘાત કર્યો એમ કહેવાય. આવો શિષ્યનો પ્રશ્ન છે, સાંભળજો. પ્રશ્ન: ઘાત નામ તો અભાવનું છે, હવે જેનો પહેલા સદભાવ હોય તેનો અભાવ કહેવો બને, પરંતુ અહીં સ્વભાવનો તો સદભાવ છે જ નહીં પર્યાયમાં. જો જેમ આપણે અહીંયા બેઠા છીએ ને, તો આપણી પર્યાયમાં આનંદ દર્શન, આનંદ જ્ઞાન, આનંદ સુખ, આનંદ વીર્ય છે આપણી પર્યાયમાં નથી ને. તો અત્યારે આપણને ઘાતી કર્મનો ઉદય છે કે નહીં? ઘાતી કર્મનો ઉદય છે ને. અચ્છા, તો ઘાતી કર્મ નામ એમ કહ્યું ને કે ઘાત કરે છે કે કોનો? કે જીવના સ્વભાવનો ઘાત કરે છે. કોનો? જીવના સ્વભાવનો ઘાત કરે છે. તો આપણી પર્યાયમાં તો અનંત દર્શન, અનંત જ્ઞાન, અનંત સુખ, અનંત વીર્ય સ્વભાવ પ્રગટ્યો જ નથી. સ્વભાવ ક્યાં પ્રગટ્યો છે? તો પછી ઘાતી કર્મ સ્વભાવનો ઘાત કરે તો સ્વભાવ તો હોવો જોઈએ ને. પહેલાં સ્વભાવ તો હોવો જોઈએ કે ના હોવો જોઈએ? સ્વભાવ હોય અને પછી એનો અભાવ કર્યો તો ઘાત કર્યો એમ કહેવાય. સ્વભાવ છે જ નહીં તો પછી ઘાત કર્યો તમે ક્યાંથી લાવ્યા? આવું પ્રશ્ન છે. પ્રશ્નરૂપ સમજી ગયા ને? હા, પ્રશ્ન કેટલો? ઘાત નામ તો અભાવની વાત છે. ત્યાં આગળ પ્રશ્ન કર્યો, ઘાત નામ તો અભાવનું છે. હવે ઉત્તર સાંભળજો. જીવમાં અનાદિથી જ એવી શક્તિ હોય છે કે જો કર્મનું નિમિત્ત ન હોય તો
तो केवल ज्ञान आदि पोताना स्वभाव रूप प्रवर्ते, स्वभाव रूप प्रवर्ते, फरी वाँचू छू, जीवमा अनादि थी ज एवी शक्ति होय से कि जो कर्मनु निमित्त न होय तो केवल ज्ञान आदि पोताना स्वभाव रूप प्रवर्ते, परंतु अनादि थी ज कर्मनो संबंध होय से तेती ए शक्ति नु व्यक्तपणु न थयो। समझी गया ने? केवल ज्ञान आदि रूप, केवल ज्ञान है द्रव्य से गुण से के पर्याय, पर्याय केवल ज्ञान, केवल दर्शन, केवल सुख, केवल अनंत दर्शन ज्ञान सुख ये सुन से पर्याय, तो आवी कैसे आउ पोते पर्याय नी अंदर स्वभाव रूप प्रवर्ते एवी दरेक आत्मा मां सुन से शक्ति, तो दरेक आत्मा मां से शक्ति, दरेक आत्मा मां से, पर आवी शक्ति से ने छता पण पर्याय नी अंदर ए शक्ति व्यक्त नथी थई रही, दरेक आत्मा मां आवी शक्ति से के अनंत चतुष्टय रूप प्रवर्ते एवी शक्ति छे, छता पण एवी शक्ति नु वर्तमान मा पर्याय मा प्रवर्तन नथी जोवा मा आवतुं, तो कहेशे के ए आबा जो जोवा मा आवे तो गाती कर्म नो त्यां सद्भाव छे, गाती कर्म नो उदय छे, एटले आ जे शक्ति छे, शक्ति एने प्रगट नहीं थई देवानी अपेक्षाए घात कर्यो एम कहेवामां आवे छे, जो वांचीए छे, परंतु अनादिथी ज कर्मनो संबंध होय से तेथी ए शक्तिनो व्यक्तपणु न थयु, एटले शक्ति अपेक्षा स्वभाव छे, समझजो शक्ति अपेक्षा स्वभाव छे तेनो व्यक्त न थवा देवानी अपेक्षाए घात कर्यो एम कहीए छीए। शुं समझ्या आनी अंदर? हाँ समझाय छे ने जीतूभाई? घात कर्यो ने? एक तो पर्यायनी अंदर दशा प्रगट थई होय, पर्याय में दशा व्यक्त, हाँ, अने एनो घात वाली बात होय, तो कैसे अमे एनी बात नथी करता, हाँ के आवी जे समझो द्रव्यनी अंदर आवी शक्ति से ने, आवी शक्ति होवा छता वर्तमान पर्यायनी अंदर ए शक्तिनु पर्याय रूप परिणमन जोवामां आवतुं नथी ने, तो ए शक्तिनो व्यक्त पण नथी थई रह्यो, जो लखी ने, एटले शक्ति अपेक्षा स्वभाव छे तेनो व्यक्त न थवा देवानी अपेक्षाए, व्यक्त न थवा देवानी अपेक्षाए घात कर्यो एम कहीए छीए, शक्तिनो घात नथी कर्यो, बराबर समझजो, शक्तिनो घात नथी कर्यो, शक्तिनो घात करे तो प्रश्न ज निकली जाय छे, शक्तिनो घात नथी कर्यो, एक बार शक्ति नो घात नथी कर्यो, एक बार बीजा नंबर में पर्याय में व्यक्त दशा थई से ने एनो घात कर्यो से एमे नथी, पर शक्ति से एने व्यक्त नहीं थवा देवानी अपेक्षाए घात कर्यो, बहुत शांति थी समझूं, शक्ति नो घात नथी लख्यो, शक्ति नो घात करे तो शू थई गयो, पछी गुण नो घात थई गयो, अने गुण नो घात थई गयो ने तो गुणों ना समूह ने द्रव्य कहेवाय छे, तो द्रव्य नाश थई, शक्ति नो घात नहीं। अच्छा एक बात, बीजा नंबर में पर्याय में दशा व्यक्त प्रगट थी गई है अनंत चतुष्टय, अने एनो घात करे से कि ना, हवे अनंत चतुष्टय अरहंत भगवान प्रगट थी गया ने पछी घात करे तो अनंत चतुष्टय प्रगट थी गया पछी घाती कर्म छे ज क्या त्यां, घात करे तो पछी घातनो मीनिंग शू समझवो, कि आ जे शक्ति से एने व्यक्त नहीं थवा देवानी अपेक्षाए, एटले पर्यायनी अंदर ए वर्तमान में आ स्वभावरूप प्रवर्तन नथी जोवामां आवतुं, तो कहेशे के नथी जोवामां आवतुं ए तो जीवनो अशुद्ध उपादान छे, पण निमित्त रूपे त्यां घाती कर्मनो सद्भाव छे, एम बहु सरस लीटी छे, जो एटले शक्ति अपेक्षा स्वभाव छे, एने शक्ति अपेक्षा स्वभाव छे तेनो व्यक्त न थवा देवानी अपेक्षाए घात कर्यो एम कहीए छीए। हाँ, व्यक्त न थवा देवानी अपेक्षाए घात कर्यो एम, अने जे घात कर्यो ने एवा जे कथन छे आपणे हमेशा रिपीट नथी करता, आ एक कथन शैली छे, निमित्त प्रधान कथन शैली छे, बाकी एक द्रव्य बीजा द्रव्यनुं करे छे एवुं अहींया क्यांय कहेवानो आशय नथी, परंतु जीव में अँ ये शक्ति हती ये पर्याय में व्यक्त ना थी ने, तो पर्याय में व्यक्त ना थी ये पोतानो अपराध भाव से, जे लखी समय त्या तो अपराधी एवं पोतानु अज्ञान ज फैलाय से,
પર્યાયમાં સ્વભાવ પ્રગટ નથી થઈ રહ્યો ને ત્યાં તો અપરાધી એવું પોતાનું અજ્ઞાન ફેલાય છે અને એ વખતે નિમિત્ત શું છે ઘાતિકર્મનો ત્યાં ઉદય છે એ છે ત્યાં આગળ એટલે એમ કહ્યું કે આ શક્તિને વ્યક્ત નહીં થવા દેવાની અપેક્ષાએ એનો શું કર્યો ઘાત કર્યો એમ કહેવામાં આવે છે અને આવા જે બધા કથનો છે જીનવાણીમાં એટલે તો ગુરુદેવશ્રી દ્વારા જ્યારે આ વાત બહાર આવી એટલે વારંવાર ગુરુદેવ કહે ને અન્ય મતિ ઈશ્વરને કરતા માને અને જૈનોમાં કર્મનું લાકડું ગરી ગયું ગુરુદેવ વારંવાર સ્થાનકવાસીમાં હતા ત્યારે પછી અહીંયા દિગંબરમાં આવ્યા તોય જે હોય કર્મથી વિકાર થાય કર્મથી વિકાર થાય કર્મ ઘાતી કર્મ જીવના સ્વભાવનો ઘાત કરે ઘાતી કર્મથી આમ થાય કર્મે રાજા કર્મે રંક કર્મે વાળ્યું આવડું અંક બધું કર્મ કરાવે છે અષ્ટકર્મ જો દુઃખ અષ્ટકર્મ જો દુઃખ હેતુ હે આઠ કર્મ દુઃખનું કારણ છે એટલે એ બધા જે કથનો છે ત્યાં કહેવાનો આશય સમજવો જોઈએ એ હટાવવાના નથી સ્તુતિમાંથી કે અષ્ટકર્મ જો દુઃખ હેતુ હે તો આઠ કર્મ દુઃખનું કારણ કે ભાઈ આ તો ખોટું કહેવાય તો હટાવો એ કથનને તો એ વાત જીનવાણીમાંથી કેટલાક કથન હટાવશો તમે ગોમટસાર રહેશે જ નહીં પછી તમારે કર્ણાનુયોગ બધશે જ નહીં હા એ રીતે પ્રથમાનુયોગ પણ નીકળી જશે પ્રથમાનુયોગના પણ બધા વ્યવહારના જ કથનો હશે એટલે આ થયું ઘાતિકર્મ હવે આગળ છે અઘાતિકર્મથી શું થાય જુઓ વળી ચાર અઘાતિકર્મોના નિમિત્તથી આત્માને બાહ્ય સામગ્રીનો સંબંધ બને છે બહુ સરસ છે કંઈક વાતો અઘાતિકર્મના નિમિત્તથી આત્માને બાહ્ય સામગ્રીનો સંબંધ બને છે એક બીજી રીતે એટલે એનો એક બીજો ભાવ સમજીએ કે ત્રણ પ્રકારના કર્મ તો ખ્યાલ છે ને દ્રવ્ય કર્મ ભાવ કર્મ અને નો કર્મ તો તમે મને જવાબ આપશો આ જ્ઞાનાવરણાદિ આઠ કર્મ છે ને ઘાતિ અને અઘાતિ આઠ કર્મ એ આઠ કર્મ દ્રવ્ય કર્મ છે ભાવ કર્મ કે નો કર્મ આઠ કર્મ કયા છે દ્રવ્ય કર્મ છે ને દ્રવ્ય કર્મ બરાબર છે ને આ દ્રવ્ય કર્મ છે એ દ્રવ્ય કર્મ ઉદયમાં આવ્યા ઉદયમાં આવે ને તો આ બાજુ જીમાં અહીંયા ફળ જો જીમાં અને બહારમાં ફળ જોવામાં આવ્યું સમજો આ ચાર ઘાતિકર્મ અને ચાર અઘાતિકર્મ ઉદયમાં આવ્યા એમાં ઘાતિકર્મનું ફળ જીમાં જોવામાં આવ્યું એને અહીંયા લઈ લો ભાવકર્મ સમજાય છે ને ઘાતિકર્મનો ઉદય અને જીમાં ફળ આવ્યું એ ભાવકર્મ અને આ આઠ કર્મમાંથી આ આઠ કર્મ હતા એના બે ભાગ કરી દીધા ઘાતિ ને અઘાતિ ઘાતિકર્મના ઉદયમાં અહીંયા જીવ જોડાયો તો ભાવકર્મ થઈ ગયું અને બાર ચાર અઘાતિકર્મ રહે ને અઘાતિકર્મના ફળમાં બહારમાં બધા સામગ્રી સંયોગ શરીર વગેરે મળે છે એ થઈ ગયું નો કર્મ શું થઈ ગયું નો કર્મ ખ્યાલ આવે છે કે નહીં દ્રવ્ય કર્મ ભાવ કર્મ અને નો કર્મ જુઓ અત્યારે આપણને જ્યાં જીનવાણી સાંભળવાનો ભાવ થઈ રહ્યો છે ને ભાવ તેમાં નિમિત્ત કયું કર્મ છે ઘાતિકર્મ કયું ઘાતિકર્મ નિમિત્ત કારણ છે અને આપણને આ બધા બહારમાં આ બધા જે સંયોગો મળ્યા છે સામગ્રી મળી છે એ આપણા કયા કર્મનું ફળ છે અઘાતિકર્મનું ફળ છે સમજી ગયા કે નહીં બીજી રીતે થોડું કહેતો કે મકાન છે પહેરવાના કપડાં હા બીજી બધી ખાવા પીવાની વ્યવસ્થાઓ બધું બાહ્ય સામગ્રી મળી એ આપણા આઠ કર્મમાંથી ચાર અઘાતિકર્મ આપણી બાહ્ય સામગ્રીની વ્યવસ્થા કરે છે એટલે તારે ચિંતા કરવાની જરૂર બાહ્ય સામગ્રીની વ્યવસ્થાનો કંટ્રોલ અઘાતિકર્મ પાસે છે એ પણ નિમિત્ત પ્રધાન કથન છે પછીની વાત કરીશું અને મોહ રાગ દ્વેષના પરિણામ થાય છે ને હા એ અલ્પજ્ઞતા વગેરે પણ છે એ કહેશે ઘાતિકર્મના અંતર્ગત જાય છે ભાવકર્મ જે કયા ને બે પ્રકારના ભાવકર્મ છે કે મોહરાગ દ્વેષ ભાવકર્મ અને એક વ્યક્તિ પરિવર્તનરૂપ ભાવકર્મ કહેવાય છે ક્ષયોપશમ જ્ઞાન છે ને એક ગેમાંથી બીજા ગેમાં પલટાય છે હજુ હવે વળી ચાર અઘાતિકર્મોના નિમિત્તથી આત્માને બાહ્ય સામગ્રીનો સંબંધ બને છે આ પણ બહુ છે અઘાતિકર્મનો પણ જે વિચાર કરે તો ખરે દરેક વખતે ખ્યાલ આવે કે આવેલો અઘાતિકર્મનો પણ કે ક્યાંક એવું લાગે ને કે આપણી પ્રતિકૂળતા કે આ અઘાતિકર્મનો આ ઉદય છે એમ આપણું કશું ચાલે નહીં એ બતાવે છે
चार से ने आयु नाम गोत्र ने वेदनीय त्या वेदनीय वड़े तो शरीर में वा शरीर थी बाह्य नाना प्रकारना सुख दुखना कारण रूप परद्रव्यों संयोग जोड़ाय से समझी गया ने शरीर में वेदनीय पकड़ी पेलू वेदनीय में बे भेद से साता ने असाता तो ये शरीर नी अंदर शरीर नी हेल्थ बराबर होय अथवा तो शरीर नी अंदर ताव आवे बीजी बीजी तकलीफो थाय तो ये कैसे असाता अने असाता साथिया बाह्य सामग्री अने बाहर में पण अनुकूल संयोगो मळे शरीर ने गमे एवुं ख्याल आवे छे कि नहीं आ ठंडी गरमी वगैरह शत्रु मित्र वगैरह शत्रुनो संयोग मित्रनो संयोग ये साता असाता बाह्य सामग्री ए अगाती क्रम साथे रिलेटेड छे शरीर थी बाह्य नाना प्रकारना सुख दुखना कारणरूप परद्रव्यनो संयोग जोड़ाय केम के अत्यारे आपणे एटला माटे थोड़ी जल्दी चालीए छीए के एक एक कर्मनी त्रीजा अधिकारमां डिटेलमां चर्चा आववा वाळी छे एक एक कर्मनी बीजा अधिकारमां पण आवशे त्रीजा अधिकारनी अंदर पण चर्चा आवशे बे बे त्रण त्रण पेजनी अंदर आप एक एक लाइन लखी छे बराबर जो वेदनीय थयुं पछी केटला कर्म बाकी रह्या त्रण आयु नाम अने गोत्र तो जो आयु कर्म वडे पोतानी स्थिति सुधी प्राप्त थयेला शरीरनो संबंध छूटी सकतो नथी स्थिति बंद आपणे जोयुं हतुं ने आयु कर्म एनी स्थिति बंद तो आयु कर्म वडे जेटली कर्मोनो स्थिति बंद छे जेटला एना निषेको छे तो त्यां सुधी आयु कर्मनो उदय होय त्यां सुधी आ जीवने शरीरनो संबंध छूटतो नथी बराबर छे कि नहीं आयु कर्म नो उदय शरीर नो संबंध नहीं छूटे एने कोई गमे तेना मारवाना प्रयत्न करे पर आयु कर्म नो संबंध होय तो आयु कर्म नो उदय हो तो शरीर थी संबंध नहीं छूटे अहीं तो मानस एक वक्त सुसाइड नो प्रयत्न करीने मरी जाय छे ट्रेन नीचे पड़तू मूकीने मरी जाय नरक नी अंदर शुं थाय छे शरीर ना केटला टुकड़े टुकड़ा थाय छे तो मरी जाय छे ख्याल आवे छे हाँ समझो कि नरकनी अंदर गयो कोई अने एक लाख वर्षनु आयुष्य लईने गयो एक लाख वर्ष अने एक लाख वर्ष सुधी शरीरना टुकड़े टुकड़ा टुकड़े टुकड़ा थई जाय पाछू शू थई जाय छे पाछू भेगू थई जाय भेगू मरतो केम नथी निमित्तरती कर्मतरती वात करी ने अघाती क्रममां आयु कर्मनो उदय छे अने ज्यां सुधी आयु कर्मनो उदय होय त्यां सुधी ए नरकमां उत्पन्न थयेलो ए जीव छे एने नारकीना शरीरनो संबंध छूटतो नथी समझी गया है कि नहीं घणा वर्षो पहेलानी वात छे प्रांतिजना मारे जॉब हती शरूआतमां ज गया तो लगभग छ सात महीना थया छे अने एकदम सवारे ट्रेन आवी अने पछी कोई बहने એ ટ્રેનની નીચે જ આગળ પડતું મૂકેલું હતું આત્મહત્યા કરેલી હતી અને થયું એવું કે એક સાઈડમાં ફેંકાઈ ગઈ અને એના બે પગને એક હાથ એટલું કટ થઈ ગયું અને બેન જીવિત રહ્યા હતા અને પછી છેલ્લે મારા ખ્યાલથી હું રિટાયર થયો થોડા ટાઈમ પહેલાં બી વાત નીકળી કાંઈ કે નહીં એ બેન તો હજુ જીવે છે સમજાય છે કે નહીં કેમકે મેં 30 વર્ષ જોબ કરી ત્યાં હા કેમકે કીધું પેલા બેન આપણે આમ કે એ તો હજુ જીવે છે વિચાર કરો હા હા સમજે આ કહે છે આયુ કર્મનો ઉદય મરવા માટે પ્રયત્ન કર્યો હા પણ એ કહે છે અસાતાનો ઉદય ત્યાં આગાડી સમજી ગયા ને અસાતા વિદ્યનો કર્મ તો સુખ દુઃખનો સંયોગ તો એ થઈ ગઈ સ્થિતિ અને શરીરનો સંબંધ ના છૂટ્યો એવું છે જુઓ નામ કર્મ વડે હમણાં સુરતની જે ઘટના ઘટી ને ઉપરથી પડ્યા ને અમુક મરી ગયા ને અમુક જીવી ગયા હવે ઉપરથી પડતું મૂક્યું હવે ઉપરથી પડતું મૂક્યું એમાંથી સમજો કે 10 પડ્યા એમાંથી 5 બચી ગયા ને 5 મરી ગયા તો જે મરી ગયા ને એના સગાવાલા માતા પિતા શું કહેશે કે થોડી રાહ જોવી હતી ને ખોટું ઉપરથી પડતું મૂક્યું 2 મિનિટ રાહ જોઈ હોત ને તો કંઈક રસ્તો નીકળત 2 મિનિટ રાહ અને જે બચી ગયા એના મા બાપ શું કહેશે બોલો હા કે સારું થયું કે પડતું મૂકી દીધું તે એ વખતે પડતું મૂકી દીધું તો બચી ગયું સારું થઈ ગયું હવે મને જે પડતું તો બધાએ મૂક્યું હતું દસે મૂક્યું હતું પડતું એમાંથી 5 બચી ગયા ને 5 મરી ગયા ને પણ વાસ્તવમાં શું છે કે 5નો આયુ કર્મનો ઉદય હતો તો શરીરનો સંબંધ ના છૂટ્યો અને 5નો આયુ કર્મ પૂરું થઈ ગયું તો મનુષ્ય આવ્યું તો શરીરનો સંબંધ છૂટી ગયો એ મરણ કહેવામાં આવે છે અને કેટલા જવાબો મળે છે કેટલા આન્સર મળે છે આમાંથી સમજવાથી
જેના માટે આખું જગત અને તરત જ વધારે છે. એ જ વખતે મને કોઈએ ફોરેનના વિડીયો બતાવ્યા કે જુઓ શૈલેષભાઈ કે ફોરેનની અંદર તો આવું કંઈક થાય ને, જેમ બેઠા હોય ને તો તરત જ આટલી જેટલી વિન્ડો હોય ને જેટલી વિન્ડ એમાંથી આમ તરત ફટ દઈને બધી સીડીઓ આમ તમારે ઉતરી જવા માટે કામમાં લાગે. આમ આમ ખ્યાલ આવે છે કે નહીં? અરે કે તું અમને શું સમજાવે છે? તું જે ભણ્યો છે ને, અમે તો ભગવાનના શાસનમાં ભણીએ છીએ, તું અમને શું સમજાવે છે? હા, એ ખોલવા માટે સ્વિચ દબાવવા જાય ને એ જ વખતે આમ થઈ જાય તો નહીં થાય, અને એની અંદર આમ પડવાવાળા નહીં મળતા હોય તો એના આયુ કર્મનો અને એ બધી જે પરદેશમાં બધી વેલ ફેસિલિટી છે, લોકો નથી મરતા? મરતા નથી. હા હા, વર્લ્ડ ટ્રેડ સેન્ટરમાં ગયા કે ના ગયા? બધી બધી સગવડો બધી ફેસિલિટી હતી કે નથી? વર્લ્ડ ટ્રેડ સેન્ટર કોને કહેવાય બોલો? અને પેલા વિમાન આવ્યા હતા ને, મારે આવીને તોડી નાખ્યું છે કે ને, હવે કે ને અનિયમિત તો આકાશમાંથી આવી ગયું ને ત્યાં આગળ, આયુ કર્મનો ક્ષય થવાનો હતો, અનિયમિત આકાશમાંથી આવ્યું એ કર્યું નહીં, પણ એના મૂળમાં એ બધાનો આયુ કર્મ પૂરું થઈ ગયું હતું. કાંઈ કશું કામમાં ના લાગે. હા, એટલે તું કે આવી વ્યવસ્થાને વ્યવસ્થાને, અરે એ કહે છે કે એ વખત યાદ આવવું જોઈએ ને બધું થવું જોઈએ ને કેટલાય બધા ફેક્ટર કામ કરતા હોય, એવું કશું કાંઈ છે નહીં. પણ આ મોહી જીવો જે છે ને, આજે ટોડર મળ્યું ને, આયુ કર્મના ઉદયથી થતો દુઃખ અને તેના ઉપાયોનું જૂઠાપણું, આ બધા જૂઠા ઉપાય કરે છે કે ચલો આવી સીડી લગાવો, પછી પેલી ફાયર સેફ્ટી લગાવો, પછી આમ કરો આમ કરો, બધું લગાવો. બધી વાત સાચી છે, પણ જિંદગી એક પલ કભી કોઈ બઢા નહીં પાયેગા, રસ રસાયન સુત સુભટ કોઈ બચા નહીં પાયેગા. સત્યાર્થ હૈ બસ બાત યહ, કુછ ભી કહો વ્યવહાર મેં. વ્યવહારમાં એમ કહેવાય કે આના કારણે બચી ગયા ને આના કારણે, લોકમાં જેમ કે વાસ્તવિકતા નથી એ પ્રમાણે છે. જો વાંચી લઈએ છીએ આટલું આવ્યું કર્મ. નામ કર્મ વડે ગતિ જાતિ અને શરીરાદિક નિપજે છે. આ ગતિ જાતિ આ બધા જે શરીર મળે છે ને, એ બધો નામ કર્મનો રોલ છે. મને આવું કેમ મળ્યું ને, આવું આ નામ રાખવું આમ રાખવું, એ તો નામકર્મ છે. તથા ગોત્ર કર્મ વડે ઊંચ નીચ કુળની પ્રાપ્તિ થાય છે. એ પ્રમાણે અઘાતી કર્મો વડે બાહ્ય સામગ્રી એકઠી થાય છે. જે વડે સાંભળજો, મોહના ઉદયનો સાથ મળતા જીવ સુખી દુઃખી થાય છે. ખાલી અઘાતી કર્મનો ઉદય હોય તો અરંત ભગવાનને છે 13મા ગુણસ્થાનમાં, પણ મોહનો ઉદય નથી ને તો કોઈ પ્રશ્ન નથી. અઘાતી કર્મનો ઉદય હોય અને મોહના ઉદયનો સાથ મળતા જીવ સુખી દુઃખી થાય છે. એટલે સુખી દુઃખી તો મેઇન શેના કારણે? મોહના કારણે જીવ સુખી દુઃખી થાય છે. અઘાતી કર્મના ઉદયમાં જે સામગ્રી મળી એનાથી નહીં. વળી છેલ્લો ટોપિક, શરીરાદિકના સંબંધથી જીવનો અમૂર્તત્વ આદિ સ્વભાવ પોતાના સ્વ અર્થને કરી શકતો નથી. જેમ કોઈ શરીરને પકડે તો આત્મા પણ પકડ્યો જાય છે. સમજી જાય નહીં? સમજો કે ભાઈ કોઈનો આત્મા પકડવો છે મારે, તો આત્મા પકડવો છે ને તો મેં એનું શરીર પકડ્યું તો શું થઈ ગયું? આત્મા પકડાઈ ગયો કે ના પકડાઈ ગયો? એટલે આત્મા એનાથી છૂટવા માગે તો છૂટી શકતો નથી, એટલે સ્વ અર્થ કરી શકતો નથી. ડૉક્ટરે કહ્યું છે કે તમારે 1 મહિના સુધી બિલકુલ પથારીમાં જ રહેવાનું, હવે આત્માને નથી રહેવું ત્યાં. હા, પણ એ શરીર ત્યાં પડેલું રહે છે ને, તો આત્મા પોતાનો સ્વ અર્થ કરી શકતો નથી. ક્લાસમાં ટીચરે એમ કહ્યું કે તમારે 10 ઉઠબેસ કરવાની છે, 15-50 ઉઠક બેઠક કરો. તો 50 ઉઠક બેઠક કરે તો પેલો કહે કે ભલે શરીરને કરવી હોય તો કરે, પણ હું આત્મા ઉપર નીચે નહીં થાય, વખતે ઉપર નીચે નહીં થાય. તો બોલો એવું ચાલશે? નહીં થાય ને. સ્વ અર્થ, આત્મા પોતાનો અલગથી રોલ અદા કરી શકતો, એ શરીર ઉપર નીચે થાય એ વખતે આત્માના પ્રદેશોને પણ એ પ્રકારે મૂમેન્ટ, એવી જાતિના પ્રદેશોની એવી હલનચલન વગેરે એનું પણ જોવામાં આવશે ત્યાં આગાડી. એટલે કે જે સ્વ અર્થ કરી શકતો નથી. વળી જ્યાં સુધી કર્મનો ઉદય રહે ત્યાં સુધી બાહ્ય સામગ્રી પણ તેમ જ બની રહે છે.
अगाती कर्मा पण ज्यां सुधी जेम सिमंदर भगवान से ने हवे ज्यां सुधी मोक्षे नहीं पधारे त्यां सुधी बाह्य सामग्री समोषण वगैरह पण एमने जोवामां आवशे तेमज पण अन्यथा थई शकती नथी ए प्रमाणे अघाती कर्मोनु निमित्त जाणवुं एटले आ प्रमाणे घाती कर्म अने अघाती कर्मना कया कार्य से आपणे जोया घाती कर्म जे से एना फलमां जीवनो जे स्वभावनो घात थतो जोवामां आवे से किंचित ज्ञान दर्शन खुल्लू जोवामां आवे से अने एना मोहनीयनो उदय होय तो एनाथी विरुद्ध जे क्रोधादि जोवामां आवे से अघाती कर्मना फलमां बाह्य सामग्रीनो संयोग जोवामां आवे से ए रीते से